વલસાડના તાલુકાના ચલથાણ ગામ ખાતે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિની સાદગીપૂર્વક રીતે ઉજવણી કરવામાં આવી હતી। માર્ગ અકસ્માતમાં ચલથાણના આશાસ્પદ એક વ્યક્તિનું દુઃખદ અવસાન થતા યોજાયેલા અનેક કાર્યક્રમમાં રદ કરવામાં આવ્યા હતા। વલસાડના ચલથાણ ગામ ખાતે યુવાનોના પ્રણેતા એવા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી અનેક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સુરત જિલ્લા ભાજપ પ્રમુખ સંદીપ દેસાઈની અધ્યક્ષતામાં યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું। જો કે આ કાર્યક્રમમાં એક દિવસ પૂર્વે ચલથાણ ગામના આશાસ્પદ યુવકનું મોત નિપજતા બાઇક રેલીનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો અને સ્વામી વિવેકાનંદની જન્મજયંતિના ભાગરૂપે સ્વામીજીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કર્યા ઉપરાંત યુવા મોરચા દ્વારા માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવકની શ્રદ્ધાંજલિ માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું। અંકુર દેસાઈ, સુરત જિલ્લા યુવા મોરચા અધ્યક્ષ। ગુજરાત પ્રદેશ યુવા ભાજપ તરફથી આજરોજ સમગ્ર ગુજરાતમાં સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં COVID-19ની ગાઈડલાઇનનું પાલન કરીને એ યુવાનોને બાઇક રેલી કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ચલથાણ ખાતે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સંદીપભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને આજરોજ ચલથાણ ખાતે યુવા મોરચાની એક મોટી બાઇક રેલી યોજાવાની હતી, પરંતુ ચલથાણ ગામનો એક આશાસ્પદ યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થતાં આજરોજ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને ફૂલ અર્પણ કરી અને એ યુવાન માટે 2 મિનિટ મૌન રાખી અને આજની આ રેલી અમે ચલથાણ ખાતે રદ કરીએ છીએ અને સુરત જિલ્લાની બાકીની 14 મંડળોમાં જે રેલી છે એ નિયમ મુજબ ગાઈડલાઇનના કોવિડ-19ના ગાઈડલાઇનને અનુસરીને બાકીની રેલી અમે કરીશું।